કે નહીં, આપણે ડબલ ક્લચ લેવી છે કે નહીં, આપણે ડબલ આ રિવર્સ પીટીઓ એટલે કે રિવર્સ પીટીઓ મિત્રો એટલો ઉપયોગી છે કે નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને ખેડૂત મિત્ર ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે જોરદાર મસ્ત વિડીયો લઈને આવ્યા છે કે આપણે એક આજે સમસ્યાનું તમારું સમાધાન કરી નાખું કે આપણે ટ્રેક્ટર લેવા જ્યારે જાય, નવું ખરીદવા જાય ત્યારે જે ટ્રેક્ટર અમુકને તો હાલો માની લ્યો કે ટ્રેક્ટરો પહેલેથી વાપરતા હોય છે તો એને એની બધી માહિતી ખબર હોય છે. બાકી જે હાવ નવા છે, જેમ કે મેં પહેલી વખત ટ્રેક્ટર લેવા ગયો તો મને શું ખબર હોય, તો કે કાંઈ નહીં. તો આજ એના વિશે હું આ વિડીયો બનાવું છું, એટલે ખાસ મહત્વપૂર્ણ છે. અને વિડીયો ચાલુ કર્યું પહેલા અત્યારે જે નવા સબસ્ક્રાઈબર આપણા છે તે અને નવા જે દર્શક મિત્રો આપણો વિડીયો જોવે છે ત્યારે એક ભલામણ છે કે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનો અને શેર કરવાનો. હવે મિત્રો વિડીયોમાં આપણે આગળ વધી તો વાત કરતા હતા કે ભાઈ આપણે નવું ટ્રેક્ટર લેવા જઈએ. હું અજાણ્યો થઈ જાઉં અત્યારે એક વસ્તુ કે ઉદાહરણ તરીકે કે હાલો મને કોઈ જાતની ખબર નથી, ટ્રેક્ટર લેવા ગયા તો શોરૂમ વાળા ભાઈને પૂછી કે અમારે 40નું ટ્રેક્ટર લેવું છે કે 50નું ટ્રેક્ટર લેવું છે, તો આપણે એ બતાવે કે આ 50 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર આવે છે અને આ રીતે આમાં આવે છે. તો આપણે બસ એટલું જાણીએ, બીજું એના વિશે કારણ કે આપણે ડ્રાઈવર ના હોય અને આપણે જો ખબર ના હોય તો આપણે એની બીજી કાંઈ નોલેજ હોતું નથી. તો આજે એક વસ્તુ તમને ટ્રેક્ટરમાં શું વસ્તુ આમાં ફેરફાર આવે છે એ વિશે વિડીયો બનાવું છું. કે માની લ્યો કે આપણે DI 50નું ટ્રેક્ટર છે પણ હામુય DI 50નું હોય તો એ ફૂલી લોડેડ હોય કે ના હોય, એના વિશે આ વિડીયો છે. તો હું તમને એમ કહી દઉં કે આપણે કહે ને કે માણસને ઘણી જાજે ભાગે એક વસ્તુની જ ખબર હોય છે કે પાવર સ્ટેરિંગ લેવું કે પાવર સ્ટેરિંગ નથી લેવું. એ સિવાયને પણ આમાં એવા ફ્યુચર હોય છે કે આપણે લેવા કે નથી લેવા. તો મિત્રો એક વસ્તુ તમને સમજાવી દઉં કે આપણા ટ્રેક્ટરમાં અત્યારે આમાં પાવર સ્ટેરિંગ આપણે લીધેલું છે. અને પાછળ જે ઠાઠામાં તમને વાત કરી તો ઠાઠાની વસ્તુ પીટીઓ કે પ્રકારના આવે છે, તો પીટીઓ નોખી પ્રકારના આવે છે. પછી ઓઇલ બ્રેકની વાત કરી તો ઓઇલ બ્રેક સાદી પણ આવે છે અને ઓઇલ બ્રેક આવે છે. એને એકને એક મોડલમાં આવતા હોય છે દરેક ટ્રેક્ટરોમાં. પછી પાવર સ્ટેરિંગ સાદું લેવું હોય તો આવે છે અને પાવર સ્ટેરિંગ લેવું હોય તો આવે છે. પછી પીટીઓની વાત કરી તો પીટીઓમાં ઘણી બધી રિવર્સ પીટીઓ આવે છે. તમે જોવો કે અહીંયા માર્કો પણ આપી દીધો છે લોકોએ કે રિવર્સ પીટીઓ. તો આ રિવર્સ પીટીઓ એટલે કે રિવર્સ પીટીઓ મિત્રો એટલો ઉપયોગી છે કે આપણે જ્યારે થ્રેસર રાખતા હોય કે કપાસ કાપવાની ચકી કાપતા હોય તો જ્યારે એમાં કચરો ભરાઈ જાય તો એને આપણે રિવર્સ ફેરવી શકીએ. આજે થ્રેસર તમારું મૂંઝાઈને બંધ પડી ગયું, તમારું ટ્રેક્ટર બંધ પડી ગયું, તો એને કાંઈ પ્રશ્ન થયો તો તમે એને ફરી રિવર્સથી ફેરવી અને કાઢી શકો. તો રિવર્સ કઈ રીતે હાલે છે, તો કે રિવર્સમાં આપણે લો ગેર હોય એને ફ્રી કરી નાખવાનો આવે છે અને એમાં બે ઓપ્શન, એક 540 RPM આવે છે, એમાં રિવર્સ ન ફરે. અને રિવર્સ ગેર જ્યારે આપણે નાખી, જેમ ટ્રેક્ટરના આપણે માર્ગમાં હકાવી છીએ એ જ ગેરથી રિવર્સ ગેર નાખો એટલે રિવર્સ ફરે. પહેલો ગેર નાખો તો એ પ્રમાણે સ્પીડ મળે, બીજો ગેર નાખો તો એ પ્રમાણે સ્પીડ મળે, ત્રીજો ગેર નાખો તો એ પ્રમાણે સ્પીડ મળે, અને રિવર્સ નાખો તો રિવર્સમાં ફરે ને એ પ્રમાણે સ્પીડ મળતી હોય છે. તો મિત્રો અત્યારે તમને રિવર્સ પીટીઓ વિશે પણ માહિતી આપી દીધી છે. આ પણ આમાં ફેરફાર ટ્રેક્ટરોમાં આવે છે, તમારે લેવો હોય તો મળે, ન લેવો હોય તો ન મળે. પછી વાત કરી હવે ફેસિંગની. તો ફેસિંગની વાત કરી તો ફેસિંગમાં એવું છે મિત્રો, ડબલ ફેસિંગ આવે છે અને સિંગલ ફેસિંગ આવે છે. તો ફેસિંગમાં એવું હોય છે તો તમને બતાવી દઉં કે અહીંયા ફેસિંગ પ્લેટ આવતી હોય છે ટ્રેક્ટરમાં, જેમાં ડબલ ફેસિંગ હોય અને સિંગલ ફેસિંગ હોય. ડબલ ફેસિંગનો મિનિંગ છે કે જે પાછળનો પીટીઓ ફેરવે તે પીટીઓ આપણે ક્લચ કરી લઈએ એક વખત તો એ પીટીઓ ઊભો નથી રહેતો અને ચાલુ રહે છે કન્ટિન્યુ. આપણે કે રોટાવેટર રાખી છીએ કે થ્રેસર રાખી છીએ તો એ વસ્તુ ચાલુ રહે છે. આપણે એક ક્લચ કરી પછી ક્લચને ઝાઝી કરવાથી, તો હું તમને એક એનું ઉદાહરણ સમજાવી દઉં કે કઈ રીતે ક્લચ કરવામાં આવે. અને આ બાજુ આવી જાવ ભાઈ. મિત્રો આ ક્લચ અહીંયા મિત્રો આ ક્લચ બતાવો ભાઈ કે આ ક્લચ એટલી થાય એટલે એક ફેસિંગ જુદા પડ્યા. પછી આ ક્લચ આખી થાય ત્યારે બીજા ફેસિંગને પણ એના ફિગરિયા અડે અને જુદા પડે. હવે આ ક્લચ કરવાથી રોટાવેટર પાછળનું ચાલતું હોય તો બંધ થઈ જાય છે. અને એટલી એક ક્લચ જે કરી આપણે નોર્મલ ક્લચ કે જે આપણે કાયમ જે આ ગેર બદલાવતા હોય છે અને એ જે ક્લચ કરી છે એ એટલી જ ક્લચ કરવાની આવે છે. પછી પીટીઓ બદલાવા તાણે આપણે આને ફૂલ ક્લચની જરૂર આપવામાં આવે છે. પછી આમાં આગળની સાઈડ 540 RPM અને પાછળ પીટીઓ કરી આપણે અત્યારે પાછળ પીટીઓ કરી નાખો, પછી લો ફ્રી કરી નાખો થ્રેસરમાં હાંકવા માટે. પછી આપણે અહીંયા પહેલો ગેર આપ્યો તો પહેલા ગેરની સ્પીડ મળે, બીજો ગેર આપ્યો તો બીજા ગેરની સ્પીડ મળી રહે છે. એટલે આ રીતે
આવી રીતની આવી પણ સિસ્ટમ હોય છે. પછી આ મોડલમાં મિત્રો જે એક અહીંયા દાંડી આવે છે, જે એબીસી ગેરનું પણ એક આ ટ્રેક્ટરમાં મોડલ આવે છે, જે ઈ દાંડીનો ઉપયોગ કરવાથી રિવેસ અને આગળ બે કામ આપે છે, જેવું કે જેસીબીમાં એ જોવા મળશે આપને. એવી સિસ્ટમ આમાં પણ આવે છે. આપણે એ સિસ્ટમ નથી લીધી કેમ કે આપણે એ વસ્તુ ફાવે કે ન ફાવે, તો આપણે રનિંગમાં હાલે છે એ આપણે લીધું. અને પાવર સ્ટેરિંગ મોટા ટ્રેક્ટરમાં જ લેવું, નાના ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ લેવું નહીં. તો હવે મિત્રો આપણે નાનું ટ્રેક્ટર છે એમાં શું સિસ્ટમ આવે છે ને એમાં કઈ રીતે સિસ્ટમ છે તે આપણે ટ્રેક્ટરમાં જોઈએ. તો મિત્રો આ છે આપણું નાનું ટ્રેક્ટર છે, તમને ખબર છે. તો આ ટ્રેક્ટરમાં મિત્રો સિંગલ જ ફેસિંગ છે. જે રોટાવેટર આપણે હાંકવા જઈએ આવા ટ્રેક્ટરમાં તો ક્લચ કરવાથી રોટાવેટર બંધ થઈ જાય છે. અને આમાં ડબલ ફેસિંગ લેવા હોય તો પણ આવે છે. અને આમાં પાવર સ્ટેરિંગ લેવું હોય તો પણ આવે છે, આમાં ઓઇલ બ્રેક લેવું હોય તો આવે છે. એટલે તમે એક નક્કી કરજો કે આપણે ટ્રેક્ટર લેવા ગયા તો આપણે ક્યાં ક્યાં ફ્યુચર લેવાના છે, આપણે પાવર સ્ટેરિંગ લેવું છે કે નહીં, આપણે ડબલ ક્લચ લેવી છે કે નહીં, આપણે ડબલ ક્લચ અથવા અને ઓઇલ બ્રેક આપણે લેવી છે કે નહીં, કે સાદી બ્રેક લેવી છે. આમાં સાદી બ્રેક છે, સિંગલ ફેસિંગ છે અને આમાં પાવર સ્ટેરિંગ પણ નથી. એટલે આ ફૂલી લોડેડ ટ્રેક્ટર કહેવામાં આવતું નથી. ફૂલી લોડેડ ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ આવી જાય છે, ડબલ ફેસિંગ આવી જાય છે, ઓઇલ બ્રેક આવી જાય છે કે જેનાથી ઓઇલ બ્રેકું સ્મૂથ અને પાણી જેવી રહે છે. અને એમાં મેન્ટેનન્સ પણ ઓછું રહે છે કારણ કે બે માથે ઓઇલ પટ્ટા ઉપર પડતું રહે. એટલે મિત્રો આવી રીતની કિંમતમાં પણ તમને ભાવ ફેર જોવા ઘણો બધો મળશે. એટલે ફૂલી લોડેડ ટ્રેક્ટરના ભાવ હું અને આના હું એ તમારે તમારી રીતે નક્કી કરવાના. તમે તમારી રીતે અનુભવ કરજો અને જાણજો કે આ અમારે વસ્તુ જોઈશે, એના ભાવ આ શોરૂમે કઢવા, વાં કઢવા, પછી આપણે ટ્રેક્ટર ખરીદવા જવું. આ વિડીયો આપણા દરેક ખેડૂત મિત્રોને ખાસ ઉપયોગી છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય અને આ વાત સંપૂર્ણ સાચી છે, નજરઅંદાજ જરા પણ ન કરતા. અને જો આપણા જે ચાહકો છે કે ના ખરેખર મારા વિડીયા જે પસંદ કરે છે અને લાઈક કરે છે અને કોમેન્ટ કરે છે, અને ખૂબ ખૂબ આભાર માનું છું એનો. અને તમને વાત કહેવા માંગુ છું કે ખૂબ શેર કરો, જેથી આપણા વિડીયોથી મારફતથી આપણા દરેક ખેડૂત મિત્રો ક્યારેય ટ્રેક્ટર બાબતમાં દુઃખી ન થાય, એવો મારો પ્રયત્ન કાયમ માટે રહેશે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.